જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો, નીલમાધવ સ્કૂલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધોરણ 3 વિષય ગણિત એમાં પ્રકરણ નંબર 4 લાંબુ અને ટૂંકું ભણી રહ્યા છીએ। આગળના વિડીયોમાં બાળ મિત્રો આપણે 22 પ્રશ્નો સુધી ભણી ગયા છીએ। આજે આપણે પ્રશ્ન નંબર 23થી શરૂઆત કરવાની છે। તેમાં આપણને કીધું છે નીચે આપેલી વસ્તુઓની લંબાઈનું અનુમાન કરી સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો એવું આપણને કીધું છે। તો પહેલું આપ્યું છે ઝાડની ઊંચાઈ, તો લગભગ 1 મીટર હોય કે 5 મીટર હોય। તો ઝાડ કેવું હોય બાળ મિત્રો? વધારે લાંબુ હોય ને, તો એની કેવી હોય? વધારે હોય ને ઊંચાઈ। તો એમાં આપણે લખવાનું છે લગભગ 5 મીટર। 5 મીટરમાં ખરાની નિશાની કરવાની। ત્યાર પછી બીજું છે ટેબલની ઊંચાઈ, તો ટેબલની ઊંચાઈ કેટલી હોય? 90 સેમી કરતાં ઓછી કે 90 સેમી કરતાં વધુ? તો 90 સેમી કરતાં વધુ। તો તેમાં લખવાનું છે 90 સેમી કરતાં વધુ। રેડી? ત્યાર પછી છે ત્રીજું લાઇટના થાંભલાની ઊંચાઈ લગભગ 7 મીટર છે કે લગભગ 500 સેમી છે? તો તેમાં જવાબ આવશે બાળ મિત્રો, શું આવશે જવાબ? વિચારો તો લાઇટનો થાંભલો કેવો હોય? ઊંચો હોય ને, તો તેમાં આવશે લગભગ 500 સેમી। તો એમાં ખરાની નિશાની આવશે અને અહીંયા લખવાનું છે લગભગ 500 સેમી। ચલો લખ્યું બાળ મિત્રો। ત્યાર પછી છે ઝીરાફની ઊંચાઈ, તો ઝીરાફની ઊંચાઈ કેટલી હોય? 2 મીટર કરતાં ઓછી કે 2 મીટર કરતાં વધુ? તો એમાં આવશે 2 મીટર કરતાં વધુ। તો આપણે અહીંયા લખવાનું છે 2 મીટર કરતાં વધુ એવું લખવાનું છે। ચલો લખ્યું બાળ મિત્રો। ત્યાર પછી છે 24મો પ્રશ્ન, નીચે આપેલ વસ્તુઓની લંબાઈનું અનુમાન કરી સાચા વિકલ્પ પર ગોળ કરો। તો હવે ચોકલેટ છે, તો ચોકલેટની લંબાઈ કેટલી હશે બાળ મિત્રો? તો 3 સેમી। નાની એવી ચોકલેટ હોય ને એટલે એમાં તમારે ગોળ કરવાનું છે। ત્યારબાદ છે બીજા નંબરમાં છે પાંદડું, તો એ પણ 3 સેમી આવશે, તો એના ફરતે ગોળ કરવાનું છે। ત્યાર પછી ત્રીજા નંબરમાં છે બેટ, તો બેટની આવશે 100 સેમી। અને અહીંયા છે દરવાજો, તો એની આવશે 150 સેમી। ચલો કર્યું ગોળ બાળ મિત્રો। ચલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર 25, નીચેનામાંથી કોણ 1 મીટર બનાવશે? તેની સામે ખરું કરો અને અથવા તો ખોટાની નિશાની કરો। 1 મીટર બનાવશે તો તેની સામે ખરું કરવાનું, ન બને તેમાં ખોટાની નિશાની કરવાની છે। ચલો પહેલું છે એમાં 10 સેમી કેટલી વાર આપેલું છે? તો 1 2 3 4 5 6 7 8 9 અને 10 વાર આપેલું છે। એટલે 10 વાર 10 સેમી આપી એટલે 100 સેમી થયું। તો 1 મીટર બરાબર 100 સેમી થાય તો હા, પહેલામાં 1 મીટર બનશે, તો તેમાં આવશે ખરું। ચલો ખરું કરો બાળ મિત્રો મારી સાથે। બીજું છે 20 સેમી વત્તા 10 સેમી વત્તા 15 20 ને 20, તો 20 કેટલી વાર છે? 1 2 અને 3 વાર, એટલે 20 વત્તા 20 એટલે 40 ને બીજા 20 એટલે 60 ને 70 ને 70 ને 15 એટલે 80 ને 85, તો એમાં 1 મીટર થતું નથી, તો એમાં આવશે ખોટું। બીજા નંબરમાં ખોટાની નિશાની। ત્યાર પછી ત્રીજું છે 25 સેમી વત્તા 25 સેમી વત્તા 25 સેમી વત્તા 25, 25 ને 25 50, 25 ને 25 50, 50 ને 50 100, 100 અને બીજા 25 એટલે 125 સેમી થશે। તો 1 મીટર બરાબર 100 સેમી થાય। તો આપણી પાસે કેટલું થયું બાળ મિત્રો? 125 સેમી। તો આ વિધાન કેવું છે? તો આ વિધાન છે ખોટું। તો તેમાં કરવાનું છે તમારે ખોટું, કેમ કે 1 મીટર કરતાં વધી ગયું છે। ત્યાર પછી છે ચોથું ખરું ખોટું, 20 સેમી વત્તા 10 સેમી વત્તા 20 સેમી વત્તા 10, તો 20 કેટલી વાર આપ્યા છે? 1 વાર 2 વાર 3 વાર અને 4 વાર। તો 4 વાર 20 છે એટલે 80 સેમી થયા। 90 અને 100 સેમી થાય, તો 100 સેમી બરાબર 1 મીટર થાય, તો તેમાં આવશે ખરું। તો ખરાની નિશાની તમારે કરવાની છે। ત્યાર પછી છે પાંચમું 15 અને 35 એટલે 50, 50 ને 25 એટલે 75, 75 ને 20 90 થશે, એટલે આ વિધાન કેવું આવશે?
ખોટું આવશે। જેમાં 100 સેમી બરાબર 1 મીટર થાય તે વિધાન ખરું આવે, બાકીના બધા ખોટા આવે। સમજ પડી બાળ મિત્રો? ત્યાર પછી છે પ્રશ્ન નંબર 26, જોડકા જોડો। તેમાં 150 સેમી આપી છે તો એના બરાબર કેટલા થાય? તો 1 મીટર અને 50 સેમી, તો તેમાં આવશે સી। તો એમાં અહીંયા લખો સી। ત્યાર પછી છે 50 સેમી। 50 સેમી એટલે શું કહેવાય બાળ મિત્રો? તો અડધો મીટર કહેવાય, એટલે ઈ આવશે। તો અહીંયા લખવાનું છે ઈ। ત્યાર પછી છે ત્રીજું 200 સેમી। 200 સેમી એટલે 2 મીટર। 100 સેમી એટલે 1 મીટર, તો 200 સેમી એટલે 2 મીટર, તો એમાં આવશે એ। ચલો લખ્યું બાળ મિત્રો। ત્યાર પછી ચોથું છે 100 સેમી। 100 સેમી બરાબર 1 મીટર, તો ત્યાં આવશે બી। ત્યાર પછી છે 120 સેમી, તો 1 મીટર અને 20 સેમી, તો એમાં જવાબમાં આવશે ડી। ત્યાર પછી છે 27મું બાળ મિત્રો, 1 કિમી બરાબર ખાલી જગ્યા મીટર, તો 1 કિમી બરાબર કેટલા મીટર થશે? તો 1000 મીટર, તો તેમાં લખવાનું છે 1000 મીટર। બે શહેર વચ્ચેનું અંતર શેમાં મપાય છે? તો કિલોમીટરમાં, તો તેમાં લખવાનું છે કિલોમીટર। ચલો લખ્યું બાળ મિત્રો। ત્યાર પછી 29મું છે સેમી, મીટર, કિલોમીટરમાં સૌથી મોટો એકમ કયો છે? તો સૌથી મોટો એકમ આવશે બાળ મિત્રો કિલોમીટર। ચલો લખો મારી સાથે। ત્યાર પછી છે 30મો પ્રશ્ન, અહીં પરી પોતાના ઘરની નજીક ઊભી છે। આપેલ ચિત્રનો અભ્યાસ કરી નીચેના પ્રશ્નોના ઉત્તર લખો। કોનું ચિત્ર છે? તો પરી પોતાના ઘરની નજીક ઊભી છે। ચલો અહીંયા આપણને એક પ્રશ્ન આપેલો છે। પહેલો, પરી પોતાના સખીના ઘરે જઈ બંને સખીઓ પાર્કમાં રમવા જાય તો પરી કેટલું અંતર કાપે છે? તો બંને સખીઓ પરીના શું કીધું છે પહેલા પ્રશ્નમાં? કે પરી પોતાની સખીના ઘરે જઈ બંને સખીઓ પાર્કમાં રમવા જાય છે। પરી પોતાની સખીના ઘરે જઈ, તો પરી પોતાની સખીના ઘરે જાય છે, તો સખીનું ઘર ક્યાં છે? તો 1 કિલોમીટર દૂર છે પરીથી, અને ત્યાંથી તે પાર્કમાં જાય છે, એટલે 1 કિલોમીટર પરીના ઘરથી સખીનું ઘર, અને સખીના ઘરથી 4 કિલોમીટર પાર્ક આપેલો છે, એટલે કુલ તે 5 કિલોમીટર અંતર કાપશે। તો તેમાં આપણે પહેલા જવાબમાં લખવાનું છે કે 5 કિલોમીટર અંતર કાપે। ત્યાર પછી બીજું છે પરીના ઘરથી દુકાન કેટલા અંતરે છે? આ પરીનું ઘર છે, ત્યાંથી દુકાન કેટલા અંતરે છે? તો 2 કિમીના અંતરે છે। તો જવાબમાં તમારે લખવાનું છે કે 2 કિલોમીટર ના અંતરે આવેલ છે। ત્યાર પછી છે ત્રીજો પ્રશ્ન, પરી દુકાન પરથી પુસ્તક ખરીદી બેકરીમાં બ્રેડ લેવા જાય તો પરીએ ઘરેથી કેટલું અંતર કાપવું પડે? શું કીધું છે? પરી દુકાને જાય છે 2 કિલોમીટર અને ત્યાંથી પાછી બેકરીમાં જાય છે, તો 2 આ ને 2 આ એટલે 4 કિલોમીટર થશે। તો જવાબમાં લખવાનું છે 4 કિલોમીટર અંતર કાપવું પડે। ચલો આવડે બાળ મિત્રો? ત્યાર પછી ચોથો પ્રશ્ન આપેલો છે પરીના ઘરથી સૌથી નજીક શું છે? તો પરીના ઘરથી સૌથી નજીક 1 કિલોમીટરે એની સખીનું ઘર છે। તો જવાબમાં લખીશું પરીના ઘરથી સૌથી નજીક સખીનું ઘર
છે। ત્યાર પછી છે 5મો પ્રશ્ન, પરીના ઘરથી સૌથી દૂર શું છે? તો સૌથી દૂર પાર્ક આવેલો છે, તો એમાં લખીશું પરીના ઘરથી સૌથી દૂર પાર્ક છે। ચલો લખ્યું બાળ મિત્રો। ત્યાર પછી છે પ્રશ્ન નંબર 31, અનુમાન કરી યોગ્ય લંબાઈ સાથે જોડો। અળસિયાની લંબાઈ, તો અળસિયાની લંબાઈ આવશે 10 સેન્ટીમીટર સી, તો અહીંયા જવાબમાં લખવાનું છે સી। ત્યાર પછી છે બાળકની ઊંચાઈ, તો બાળકની ઊંચાઈ કેટલી હોય? તો 1 મીટર, તો એમાં આવશે ઈ। ત્યાર પછી છે આંગળીના નખની પહોળાઈ, તો આંગળીના નખની પહોળાઈ કેટલી હોય? તો 1 સેન્ટીમીટર, તો એમાં લખવાનું છે ડી। સાડીની લંબાઈ, તો સાડીની લંબાઈ આવશે 5 મીટર, તો એમાં આવશે બી। ત્યાર પછી છે ઘરથી શાળાનું અંતર, તો ઘરથી શાળાનું અંતર આવશે બાળ મિત્રો 1 કિલોમીટર, તો એમાં આવશે એ। ત્યાર પછી છે કંપાસ બોક્સની લંબાઈ, તો કંપાસ બોક્સની લંબાઈ આવશે 20 સેન્ટીમીટર એફ। ત્યાર પછી 32મું છે કયું દોરડું લાંબુ હશે? કયું દોરડું લાંબુ હશે બાળ મિત્રો? તો ડી છે તે જ સૌથી લાંબુ હશે। અહીંયા બાળ મિત્રો આપણું ચેપ્ટર નંબર 4 લાંબુ અને ટૂંકું પૂર્ણ થયું છે। હવે પછીના વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 5ની શરૂઆત કરીશું। જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો।